અરે હું તહેવાર કરીને તો પબ્લિક શોય જપતી નહીં. ઓમ બધા શું કરે ને શું લાવે. ધૂળેટી સાજ ધૂળેટી તો બધા કરો. અને આપણા બાયડી પહેલા ધૂળેટી છે તે બજારમાંથી ખજૂર ને એવું બધું લેતા આવજો. એ તો આ તો ના દવાય હું કોકના અંગાથી મગાવું છું ને જે ખાવો ને એ મગાવું છું. ખમણ જલેબી ને એવું બધું મગાવતે જે ખાવું એ ખાય. ખમણ જલેબી ને પાપડું ને બાપડું બધું મગાવ. તું કઈ ચિંતા કરે છે કારણ આપણે જો કોઈ ઘરમાં બીજું કોઈ જાણવું છે. બાયડીને સમજાવી દઉં એને પહેલી ધૂળેટી છે એના આ બાજના રિવાજ ખબર ના હોય કે શું કરવાનું હોય. હા બરોબર કેવું પડે બાપડી એની જોઈને ભાઈ બધી નવી છે બાપડી ઉશીલ પાડિયાલો ઉપર કહું આ તારે પહેલી ધૂળેટી છે કે તો ખબર આપણે અમારો હોય રિવાજ હોય છે. સેવા રિવાજ ઓમથી આપણા હોય એવા રિવાજ હોય છે કે મોટા હોય ને મોટા યુવાન ખભા ગુલાલ નાખવાનો તે એ તને 2-25 જે હાલવા હોય એ હાલછી સમજી. હા તે ગુલાલ લેતા આવજો ઘરમાં હોય અને તમારે હારા નાખો ખભા ગુલાલ તે પૈસા હાલશી તો હોય કેમ બધું ઘેર ઘેર આપણે જવું પડશે. પેલા તારા હારાથી ચાલુ કર અને પછી બીજે ઘેર જશું. એ આવો કાપુ નહીં શો બોલાવો છો હમણાં તો રંગી નાખશી. એ હા આઈ જા એ બીજો રંગલા જતા આ તો માં જબરું હાથેથી નાખો તમારા ખભા નાખો. ચાલે તું થોડો હોય તો ચૂકી દો બેટા ચૂકી તો શાંતિથી લે આજ આપણો ઘેર ના ઘેર જ અમે તાર બેલામ જતાઈએ ઘરમ જતાઈએ. હા સૌ પર બસ જટવાજી પાછું ઘેર કોઈ આવતું કરતું બસ સાપોણી કરવું. હા જે આનો ભાઈ મારા બાયડી સાથે ભાઈ છોકરા લાભ નાખ્યો તહેવાર જેવું લાગવું છે. ધૂળેટી સાથે ભાઈ બાયડી ગલાલ તો નાખે અને પૈસા હાલવા પડે. તાને આવા જૂના વ્યવહાર હાસવા પડે ભૂલી જવાય. અલે એ કુંડીમાં પડશોન સોણ થઈને આયા છો તે. આ ધૂળેટી આવી એટલે છોકરાનો જબરજસ્ત ત્રાસ છે. આખો દારો પણ ભાઈ રમ અમે છોકરા હતા એટલે અમે રમતા ઉડે ધૂળેટી તો બધું ઘણા તહેવાર મનાઈ દીધા છે. મી તો તાને હાય એ બાર ને કલે હમણાં દારો ઉઠી ગયો છે. હમણાં આવતો જીભાઈ બખાડા કરો છો. ઓ મંગુમાં બોલો શાંતિ. શાંતિ છે. આ બાયડી અમાર નવી હતા તે ગુલાલ નાખો. ભાઈ કરવા તો આપણે હેડવા આવશે તે કરવું જ પડે કે. હા તાને આવજે બેટા સુખી રહેજે. હા લે ચાલશી નહીં લેવા ના લ્યો તાને બીજું શાંતિ. સાબ આમે રોય તો પડ્યું તપેલું મેલો. ના રે ના 7 વાગે પીના બીજો ઘેર જવાનું કે. બોલે બીજું શાંતિ તો. શાંતિ કમ્પ્લીટ થાવ. તમે પેલો પગ ભાગી ગયો તો એ તો ખાલી મચકોણ હતો ને તે હોશ થઈ ગયો. એવું હોય. બા ધારાશી હા રે લે ગમે તે પણ ભાઈ હા બાયરીઓ અમાર મંગુ બાપી હારો છે તે વાર તહેવાર યાર આવું છું કે મારા યાર ડોશીએ નહીં યાર તો મને ડોશી જબર વાપરે યાર તહેવાર આવે એટલે એકલો છું એટલે યાર બધો આવું બૈરો મારા એરિયા હોય તો સેવી રાખી ફરતી હોય. આ ડોશીનો ફોટો જોઉં છું ઊંઘું આવે છે. ચાલો ભાઈ ભગવાનને ગમી એ હાસું તાનું કરે કે તહેવાર હોય એટલે ભાઈ કરે ને ખબર કયો કશો વાંધો નહીં આપણે શું વધારે જીવવું છે. નેટ આટલો વર કાઢ્યો છે ને હું ભગવાન લઈ જાય દારા હાસું. તહેવારો તો 30 વાર પહેલા ના ઓળે ધૂળેટી હોય એટલે વાત છોડી દો. વાત એટલે રંગી રંગ ઉડતા હોય ને ઝઘડા હોય. અત્યારે તો કોઈને ખબર જ નહીં કે આ ધૂળેટી છે. લ્યો હા નકા કેવો માહોલ હોય ગમે તે પણ લ્યો નવી બાયડી આવી બાપ. હો મંગુ આવો કીધું આવો તે ઘેર હેડો. અરે ના શાજો બહુ ભેગા થઈ જાશો. નાખો બાયડી તો નવી નવી બાયડી તો નાખો. ગાલાલ તો નાખ થોડો હેડ ભાઈ મજા. એ સદા સુખી રહો બેટા. તે તારા આવી ધૂળેટીઓ જીવનમાં ઢગલો આવે હું તો કહું છું. હા કદી કોટી જ નહીં તારને આ વ્યવહાર સાથે કરવો પડે. લે બેટા. આપણે વ્યવહાર કરવો પડે મંગુ. લે બેટા
અને હા સમજો હા આ સંભાળો હો હા. આ જો હેર ફેર છે ને કોઈ ના, બોલે ના. નહીં, કશું કરવું એ નહીં ના ના ખોટા ઝઘડા વરવા અને આ તો કહેવાના દાડો તો બખાડા કરવા બખારા કરવા પડે અને તો કશે તારે જો ભાભી એ તો ત્યાં નહીં થાય ચા એને થોડી તકલીફ થઈ શકે શું હતી એવું છે હા, બાપા એવાને તબિયત વચ્ચે વચ્ચે જબર બગડી જાય છે ના ખેલ કરે છે એટલે હું વધારે કંટાળો લવરાવે છે એટલે એ તો બૈરાનો અવતાર છે હવે આપણે શું કહેવાનું આ પછી ઘેર હા હા હા. અને હા સૌજો ઘરમાંથી પણ બાયડી નવી સંસ્કાર વાળી છે કાંઈ ને ઘણી બાયડીઓ તો ઘરમાંથી નીકળવા માંગતી નહીં હા યાદ તો મારે ના હોય તો ધૂળેટીનું કોક નવું તો કરવું જ છે હું પાછું ભય ના પડું અને હું પેલા બાયડી બની હતી બાયડી બનીને આવી હતી મને તો એવી રગદોળી હતી ગારામ ને સોણ મોઢા મેં સોણ ગાળી લીધી તું એટલી એવી રમાડી હતી મને પહેલી ધૂળેટી તો ના આ શંકાબા ઓ મંકુ ભાભી આ તો બાયડી કહું પેલી વળી રાખો ગુલાલ રાખો નાખો બોલો બીજું શાંતિ ઓ શાંતિ ચા શાંતિ કુવા બાજુ હેડાકું ઓવા જી એ કહું જી હા શંકા ભાન તો પહેલી વખત એવા રગદોળ્યા હતા ને તે ફોરા થઈ ગયા હતા શાપ લે હળો આ રોહિત મોડો પડ્યો ભાઈ અલે બૈરું કે આજ નહીં જવું તે બધા ખેલ નહીં કરવા કે મને કે એવું કહેતી હતી અરે આ તો તહેવાર છે તહેવાર છે હોભર હા. મેં તો તમે સોટો લીધો એ છે પણ અત્યારે નતો લેવાનો યાર મોડા કરવાનો તો પ્રોગ્રામ તાર લેવો છે મારમું નહીં ના પીતું ભાઈ, આપણે તારા? માર તો માર બાપુ બોલી યાર મને તો મહી નાખે મારી વાતો બ્રો થોડો લીધો હોય તો એનર્જી રહે શરીરમાં વાત કરું હાલો છું. કરશો નહીં એ, મોડા હું કહું પીએ છું. છીએ લ્યા આપણો પહેલા શું કામ જોવું મારો વિચાર એવો છે ગોડાબાનો રહ્યો ને આપો ગોકલો ગોકો ગોકાન બાયડી રહી ને તંદુરી લ્યા ચંદુ ભાભી પેલું ઓળું છે પાછું હા પેલું ઓળું છે પહેલી ઓળી પેલા યોડાથી મુહૂર્ત કરીએ હા પછી આગળ બીજી બાયડીઓની વાત થોડું લાગજે ભાઈ મને અહીં આલો ના થોડું પોરનો લઈને આવ્યો લાગે છે બધું બીજે છે બરોબર છે એ હું કહું પેલું સોનનું પલાળું છે સોનને લાવ્યો છું મોબાઈલ કાળી મેચ કઈ નાખું દોડી દફાનો જફા કરશો નહીં કાળી મેચ કઈ નાખું એ હું કહું છું પણ આપણે થોડા આપણને લાગી ગયા હું કેવું હા વધારે નહીં લગાવવાનો થોડો લગા વધારે નહીં છોટું છોટું બોલો તો કરો બોલો ના ચાલે યાર હું કરું સંગત બસ. અરે એ જો આ પીજો નાટક લ્યો તારે જફા જફા નહીં જફા જો આ પી ગયા પછી મને જફા કરશો તો નહીં મજા આવે શું વાત સાચી હેડો. આ યાર પીવાનો તો નહીં યાર તારે પીવરાયો કે નહીં જો તારા મને નહીં બગાડવાનો હું તને નહીં બગાડ આપણા પહેલા નહીં આ બગાડવાનું હું ખાઈ લે કરી ચોગન ખાઈ લો આ હું કરી સોગન કા આપણા હા, હાલ નહીં મને. બગાડવાનું સોગન ખા બસ, આપણે એકબીજાને નહીં બગાડ હા. બરાબર આપણે બાપ બેન રમાડવાનું ગોડો પાઉં ગીરે હેપી ધૂળેટી ગોડાબા હેપી ધૂળેટી જોજો ભાભી જોજો મંગુમાં ઘર નહીં વાગવાનું હેપી ધૂળેટી આવું બધું ના હોય તાણે, છોકરાઓ ગોડા છો ખૂબ કાકા. આપણે કહેવાના દાડા કશું કહેવાય ના અને આપણે તો આવું બધું ના આપો ભાભી ભાભી કાઢવા. અરે હા, પેલા ભાભી ભાભી આવો. ભાઈ મોઢીમાં પી દીધું છે. ખુશ છે. બે આવું નહીં અમાર ધૂળેટી રમવાની છે. બેહો ધૂળેટી પેલી બાયડી જેની છે હમણાં મોદી ઈ આટી જશે ચોકડ યારી જા અમારી બાયડીઓ ને અમારી બાયડી ઊંચી કરી કોધામ નાખી દે કોઈ નહીં. આજે વાત અરે હવે એ વાત જુદી હતી ઓને પણ અમારામાં પોર હું પોર બેઠો તો પોર જેવું કરી દઉં ઓને ટેશનમાં વાગેલું છે અને ખોટું તમારું નામ પડે ના પણ તમારે ગંગુ કે પેલું ગલાલ જ લગાવવું છે ખાલી આગળ બોલો દીવાણામાં બેહી દો તો મારી વાત સાંભળો. બેહી દો તમે મારી વાત આ તો સાંભળો. છોકરા આવું બધું ના હોય શોય તું હા, તમે ખોટું કરો છો તમે સમજો છો, સમજો. ત્યાં ખોટું એ કરાય બરાબર. તો બખાડો ના કરો. બગાડે ભાભી બહાર નીકળો ખાલી અરે આ એરીએ કણક છે, બારી કણક છે ભાભી. એરીએ ત્રણ દાડા બારી. ભાભી. ત્રણ દાડા. અરે તમે બેસ્યો. બાબે ચંદુ ભાભી આ
આ ચાંદ ચાલુ કરી જી પાછો આવું બોલવાનું મને અવાજ આવડે છે આવડે આ સાત અલગ ઝાપડવાની વાત નહીં કરવાની કોટ ભાઈ તો કાકો થોડો આલજે પણ બહાર કાઢો ના સાત લઈ એટલે તમારે નીકાળવી ઉભા રહો તમારે નીકાળવી કાશું આ તો નીકાળી નહીં આમાં લેવો એકલ હેડો હાઉ જો નહીં આવો. કાકો કાકુ ભાઈ ચંદુ ભાભી આમાં ભાભી વાળી આવી ભાભી ગઈ. વાળો. આ કિરકાના ઝાલ્યા તી પાછા પીપી ના આવો છો હેડાઈ ભાઈ ચલો એટલે કદી નહીં આવી આ વગડામાં ના પણ ના હતા ભાઈ નહીં ચાલો તહેવાર બગાડે તહેવાર બગાડ્યો જો પોણી ના આવે કદી નહીં આવી હેડો લે હેડો કદી નહીં આવું તમે અરે નહીં આવી ભાઈ કોટ ભાઈ ખરા નહીં આવીએ અલે આ સુજે બધું બગાડ્યો હોય તાણ મગજ બગાડ નાખ્યું અઈ ડોહા ને કાટા છો અઈ મતા બધું વોશ કરવા દે બા બધું અસર હતું કઈ નાખ્યું હું ને તો પેલી બાયડી પાછી કાઈ છો ને અરે મોને એવા નતા મારા હું કરું હું આ છોકરા પાછા એક જ ગોઠી એવા નતા આ જોજો શું કર્યું હોય બધું બગાડી માથું ખબર અમે ખરા ને અમે જતા રહ્યા છે એટલે આપણે જે હીટરમાં અને બાયડી જે અમે જતા રહ્યા અમે નહીં આવો મગજ વગરની નોટ્યો છું કે પછી આવી જાય બધું આજ માતો ધોતી ધોતી રમો ભોગો કે આ હાવ દીધી નીકળી નાખી હા હાવ દીધી નીકળી નાખી લે હેડા અને ડોહા હાલ બાઈ આય મોય કશો વાંધો નહીં અમે હવે કુવા જઈએ છીએ સાલ લેવા અને તું ઘરમાં રહેજે આ ખાલી હે ને મારો એક ઘાઘરો ધોઈ દેજે હા હા કમળ આડું રાખજી પાછી હા અને જોઈને કરજે પાછી હા. લેડ આપણે હેડજી હેડજો. આપણે હાલો મને ખબર હતી કે કીધું કોઈ છોકરો આવશે આપણે તું હોય રે આપણે પાહા પી ગયા છે કેટલી રીસ વળાઈને જતા રહ્યા છે લે હેડા હા ના ડોળા હું અંગાત આવું ના એવું કરું હા હેડ હા બાયડી એકલી છે હા હું હેડું છું જોજે છોકરો નાટક કરું છું બાયડી એ ઘરમાં રહેજે હું વાહન ધોતા હું આટલા વાહન ધોતા તું ઘરમાં રહેજે હન કોઈ આવશે જ નહીં ને? નહીં આવે તો શીતલે ઘર વાખીને અંદર રહેજે હન આઈ શીખા ખરા ટાઈમ તો જતા રહેશે ખબર ના પડે ઘેર રહેવાની પછી એવું કર્યું એ બધું લાવજે વાટો પેલા આવતા આવતા. કોઈ આઈ ના જાય નકો કોઈ જવાનું નહીં આ રંગો રંગો ભાભી રંગો ભાભી રંગો. સાથ લઈ રંગો. લેજો આઠમો નતો આવતો રે લાવો પેલું કાળું લાવો લે હાલો જલ્દી પેલે ભાઈ આવું ના હોય કેવું ના હોય આવું ના હોય આવી રીતે ના લગાવાય. તઈ જેવી વાત કરો અમારા વખત અમારા બૈરોને તમારા ઘરવાળો શું કરી તું પણ તો ઈવન જઈને રંગો કે મનુ કો હા 200 રૂપિયા લાવો હા 200 રૂપિયા લાવો નહીં પલાળવો બસ નહીં પલાળવો. કાકો તમને છે ઉપાડી લાવો હા હું મુઠું તો તમે મોઢું તો છેતરી જાય એ દોડે જલ્દી દોડી જા દોડી જા જલ્દી દોડો ના જવી ગો દોડો નાખો હોય તો નાખો ખાડા રોહિતભાઈ હું મુઠું ધોઈ કાઢું પણ તમે જેટલા પૈસા જોતા હોય ને એટલા હું આલી દઉં છું તે પૈસા ને મુઠાનું લેવા અત્યાર સુધી મોઢું ના ધોવા દઉં કદી ના ધોવા દઉં એમ તો પણ લેતા લે માર જોડી લાય મોઢું તપેલું તાને આલવા છે મોઢું આલવા છે નહીં આલુ જેનો ઉપર બધા જોઉં ભા કેવું લાગો હાલ 200 આલો તાન પણ બધા આજુબાજુ ભા જોઉં છું ઓ બા બા જે ભાવ હોય બોલાવો વેલો ઓય તહેવાર સાથ તો કોયા પાનું નહીં હોપડવાનું તાને નવી નવી ભાભી હાલો તો છોકરા વેલું તાને તારે નવી નવી ભાભી છો મોઢું ધોવડાવ પેલા વેલો પોણી ના રહી ગયો કે ના કરતો એક વેળો પોણી ખાલી બોડા ઉપર વેરવાનું જ છે પોણી બસ પતી ગયો ના યાર 200 લાવો. ખોખોમાં બળસ $200 લાવો 200 રૂપિયા નહીં ખાલી 200 પેલા ના કુલ લઈ છે તું આલે
બધો 200 રૂપિયા હોય તો જ. 600 હા, 600. પલાળો હાલ. ના, ભાઈ તેલ પીવો છે. પાણી વેરો. લાવો. આજુબાજુ બધા જીવું જ. એ બધું વાપરવા ના હોય અમારે. પલાડે રેડી છે આપી દો રેડી છે જપી દે મગજ કે અલે નહીં જપી દે તાણ આ બાપ ઠારી દે બાડી તને શરમ આવે છે ખરી ઠીકું થઈ જાય અમાર બાઈ નથી પલાળી અમારે નથી પલાળી બોલ કર તું અમાર ભાઈ- પલાળ લાજો ને પેલું ધોકું લાવજો. પૈસા લા પૈસા લા પેલા પૈસા લો એવું કરે અમે સીધું દેખાવ અમે સીધું દેખાવ પૈસા દો આનો હું અજા અમરાવાજ જતા રહ્યા અલે તારા પણ હુકા દેખાડ ઉપર ઘરમાંની હુકા દેખાડ પણ ડોહા મને તો ખેંચી લાવી હશે. આ ગળામાં વાહન ધોવાઈ એટલી વારમાં તો આવી ગયું હોય. તાણે ખબર છે કે ધૂળેટી દે ઘરમાં ના નીકળવાનું હું ઉતાર ના તો કહેતો તું ઘેર લઈ ને ઘરમાં રાખ જા બેડી. તાણે બાપડી પધરી જઈ લુગડામ બોગડા ડોહા મને પલાળી. મારે પેલી ધૂળેટી હતી. હા બે છારી શંખલા જેવા તમારા તો શીખા ગોમના છોકરા હું ખાઈને જન્મ્યા છું બધાએ. ઈ તો હું ખાઈ જન્મ્યા હું વાત કરું છું જે પણ એક ઓલું ધૂળેટી કરીને તો શેવું કહી નાખ તો મિત્રો જોયું મિત્રો કેવું થયું આ મન છેતરી ગયા. ખેતરમાં તો કોઈ બાશી જ નહીં પેલી હા. જબ્બર છેતરી પણ આની મજા જબ્બર આવી હો હા, તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય હા માતાજી. જય માતાજી અને બધાને હેપી ધૂળેટી. હેપી ધૂળેટી આ શિયો હતો પેલો